હેલો મિત્રો, આજે આપણે એક્ટિવિટી 9 નો અભ્યાસ કરીશું. એક્ટિવિટી 9A અહીં આપણને આપ્યું છે વર્ક ઇન ગ્રુપ્સ ઓફ 4, એટલે કે 4 વ્યક્તિના ગ્રુપમાં કામ કરો. પ્લાન અ 1 ડે ટ્રીપ વિથ લો કોસ્ટ. એક દિવસની ટ્રીપનો પ્લાન કરો, પણ કેવી ટ્રીપ? લો કોસ્ટ, એકદમ ઓછા ખર્ચાની, એન્ડ લોટ્સ ઓફ ફન, એટલે કે બહુ બધી મજા આવે એવી ટ્રીપ, પણ ઓછા ખર્ચવાળી ટ્રીપનો તમે પ્લાન કરો. સિલેક્ટ એન ઓપ્શન ફોર ઈચ ક્વેશ્ચન, એટલે દરેક પ્રશ્ન જે નીચે આપ્યો છે એના માટે કોઈ એક વિકલ્પ પસંદ કરો. તમે આપણને આપ્યું છે વેર વિલ યુ ગો. અહીંયા જે 4 નો ગ્રુપ બનાવ્યું છે વિદ્યાર્થીઓ, દરેક ગ્રુપ પોતાનો જવાબ તૈયાર કરશે. વેર વિલ યુ ગો, તમે ક્યાં જશો? સૌપ્રથમ પ્રશ્ન છે કે તમે ટ્રીપ જવાનું વિચારો એક દિવસની, તો સૌ તમે ક્યાં જશો? વેર વિલ યુ ગો. એ પાછળ આપણને પ્રશ્ન ચિહ્ન છે, એટલે પ્રશ્ન પૂછ્યું છે. વેર વિલ યુ ગો, તો આપણે જોઈએ નિયર બાય ફાર્મ, એટલે કે નજીકના ખેતરમાં, નિયર બાય બજાર, નજીકના બજારમાં, નિયર બાય વોટર પાર્ક. તો આપણે કેવી ટ્રીપ જોઈએ છે ભાઈ? લો કોસ્ટ. આપણને આપ્યું છે લો કોસ્ટ, એટલે કે ઓછા ખર્ચવાળી. તો જો બજારમાં જઈએ તો આપણે ખરીદી કરીએ તો લો કોસ્ટ ટ્રીપ ના થાય. આપણે નિયર બાય વોટર પાર્ક, વોટર પાર્કમાં પણ તમારી લો કોસ્ટ ટ્રીપ ના થાય. તો આપણે કયો ઓપ્શન સિલેક્ટ કરીશું ભાઈ? નિયર બાય ફાર્મ. ઓકે, નજીકના ખેતરે જઈશું. બીજો ક્વેશ્ચન છે હાઉ વિલ યુ ગો, તમે કેવી રીતે જઈશો? ઓન ધ બાઇસિકલ, એટલે કે સાયકલ પર, બાય શેર્ડ રિક્ષા, એટલે કે બધા રિક્ષામાં બેસીને, કે બાય ફ્રેન્ડ્સ કાર, કે મિત્રની કારમાં. તો આમાંથી લો કોસ્ટ કયું આવે મિત્રો? એટલે લો કોસ્ટ ટ્રીપ પ્લાન કરવી છે, તે લો કોસ્ટ ક્યારે થશે? આપણે લો કોસ્ટ વસ્તુમાં જઈશું તો થશે ને. તો કોના પર જઈશું ભાઈ તમે? ઓન ધ બાઇસિકલ. ચાલો આગળ જોઈએ આપણે. વોટ વિલ યુ કેરી? કેરી એટલે કે લઈ જવું. તમે શું લઈ જશો? ફ્રૂટ્સ, એટલે કે ફળો. પછી રેડીમેડ સ્નેક્સ, એટલે કે તૈયાર નાસ્તો. કે રો મટીરિયલ ફોર કુકિંગ, એટલે કે જમવાનું બનાવવા માટેનું રો મટીરિયલ. શું લઈ જશો ભાઈ? તો આપણે શું લઈ જશું ભાઈ? રો મટીરિયલ ફોર કુકિંગ, જમવાનું બનાવવા માટેનું રો મટીરિયલ. એના પછી પ્રશ્ન વોટ વિલ યુ ડુ ધેર, તમે ત્યાં શું કરશો ભાઈ? તમે નજીકના ખેતરે જશો તો શું કરશો ભાઈ? તો નજીકના ખેતરે જઈશું અમે તો શું કરશું ભાઈ? ગેમ રમીશું, પછી વાતો કરીશું અને ટ્રીપની મજા માણીશું. તો ચાલો આપણે એનો આન્સર લખીએ. વી વિલ પ્લે ગેમ્સ, રમતો રમીશું, કુક ફૂડ, જમવાનું બનાવીશું, ટોક, વાતો કરીશું, એન્ડ એન્જોય ધ ટ્રીપ, અને ટ્રીપની મજા માણીશું. ઓકે, તો આપણે આ આન્સર આપવાના છે. હવે ચાલો આપણે આગળ જોઈએ. વોટ વિલ બી ધ કોસ્ટ ઓફ યોર ટ્રીપ, તમારી ટ્રીપનો ખર્ચ શું હશે? તો આપણે અહીંયા આપણે ટ્રીપ જવાનું છે તેનો પ્લાન કરવાનો છે. કેટલો ખર્ચ થશે? ટિકિટ ફ્રોમ માય સિટી, ટાઉન ઓર વિલેજ. તો ટિકિટ તમે શામાં જવાના છો ભાઈ? સાયકલ લઈને. તો કોઈ ટિકિટ થશે ભાઈ? નો, તો આપણે 0 લખીશું. ફૂડ આઇટમ્સ ઓન ધ વે, રસ્તા પર કંઈ ખાવા માટે લેશો ભાઈ? નો, તો 0. પછી લંચનો કેટલા થશે? જે થાય પણ આપણે અહીંયા એન્ટર કરીશું. કેટલા લંચના? 100 રૂપીસ એન્ટર કરે છે. એના પછી શું છે ભાઈ? સાઇટ સીઈંગ ટિકિટ્સ, એટલે કે ફરવા ગયા હોય ત્યારે ટિકિટ હોય, આપણે કોઈ ટિકિટ લેવાની નથી, કારણ કે નજીકના ખેતરે જવાના છો. આપણે શું એન્ટર કરીશું? 0. પછી શોપિંગ, તો કોઈ શોપિંગ પણ નથી કરવાના, તો શું? 0. ઓટો ફેર્સ, રિક્ષા ભાડું તમે કેટલું આપશો ભાઈ? જવાના છો એ રિક્ષામાં? નહીં. આપણે શું એન્ટર કરીશું? 0. પછી મિસેલિનિયસ એક્સપેન્સીસ, એટલે કે બધા જનરલ ખર્ચા, એક્સપેન્સ એટલે ખર્ચા. તો શું કરશો ભાઈ? એમાં શું એન્ટર કરશો? જે ખર્ચ થાય કેટલો થશે તમારી ટ્રીપમાં? 70 રૂપીસ એન્ટર કરે છે. તો એ નીચે આપણે બધાનો કેટલો ટોટલ ખર્ચ થાય એ આપણે એન્ટર કરીશું 170 રૂપીસ. ઓકે, તો આપણી આ એક્ટિવિટી અહીંયા પૂરી થાય છે. હવે આપણે આગળ અભ્યાસ કરીએ. આપણે બીમાં આપ્યું છે યુ હેવ સ્ટાર્ટેડ અ કંપની. તમે એક કંપની ચાલુ કરી છે. શેની ભાઈ? બિસ્કિટ, ચોકલેટ, બાઇક ઓર ક્લોથ્સ. બિસ્કિટ, ચોકલેટ, બાઇક અથવા કપડાં. પ્રિપેર અ લોગો ફોર યોર કંપની, તમારી કંપની માટે શું બનાવો? તમે લોગો બનાવો.
બિસ્કિટ, ટૂથપેસ્ટ, દવા વગેરેના રેપર્સ એકઠા કરો. બિસ્કિટના પેકેટના રેપર્સ આવે એ ભેગા કરો અને તેમના પર આપેલા કંપનીના લોગોના ચિત્રો જુઓ. અને જે બિસ્કિટ હોય એના પર જે કંપનીના લોગોના ચિત્ર આપ્યા હોય, કંપનીનું નામ લખેલું હોય એ જુઓ અને તમારા શિક્ષક સાથે લોગોના ચિત્રની ચર્ચા કરો. અહીંયા આપણને બિસ્કિટના કોઈ રેપર લેવાનું કહ્યું હતું. બિસ્કિટ, ટૂથપેસ્ટ, દવા વગેરેના રેપર્સ એકઠા કરો. એટલે તમારે જે આવા રેપર્સ હોય, બિસ્કિટ, ચોકલેટ અથવા ટૂથપેસ્ટ, દવાના રેપર્સ એકઠા કરવાના છે. રેપર્સ અને આપેલ કંપનીના લોગોના ચિત્રો જુઓ. અને અહીંયા જે કંપનીના લોગો આપ્યા છે અહીંયા જુઓ, પાર્લેજી છે, એના પર કેવા આ લોગો છે પાર્લેજીનો, જે મેં અહીંયા તમને નીચે બતાવ્યો છે. આ કોનો લોગો છે ભાઈ? પાર્લેજીનો. એ જ રીતે અહીંયા બીજી ચોકલેટ છે, એમાં લોગો આપેલો છે. ક્યાં છે? અહીંયા મેં તમને લોગો નીચે મોટો કરીને બતાવેલ છે. જુઓ, આ લોગો છે નીચે આ ચોકલેટનો. એ રીતે દરેક કંપનીના પોતાના આ રીતે લોગો હોય છે. તમે અલગ અલગ રેપર્સ એકઠા કરશો બીજી બધી વસ્તુઓના, તો ત્યારે તમને જાણવા મળશે કે દરેક કંપનીનો પોતાનો આ રીતે લોગો બનાવેલ હોય છે. ઓકે, તો આ રીતે લોગોના ચિત્રની તમારે ચર્ચા કરવાની છે અલગ અલગ કંપનીના. મિત્રો, અહીં આપણને આપ્યું છે રિસાઇટ, સિંગ એન્ડ એન્જોય. ગાઓ અને એન્જોય કરો. ફ્રી હગર્સ. ચાલો આપણે જોઈએ. રિલીઝ ઇટ નાવ, જસ્ટ લાઈક અ બિગ બલૂન. રિલીઝ એટલે કે છોડી દો. હવે તેને છોડી દો. જસ્ટ લાઈક અ બિગ બલૂન એટલે કે મોટા બલૂનની જેમ, ફુગ્ગાની જેમ એ છોડી દો. પ્રેયર એટલે કે પ્રાર્થના. ટુ રીચ ધ માઉન્ટેન્સ ઓફ ધ મૂન. ચંદ્રના જે પર્વતો છે ત્યાં પ્રાર્થનાને પહોંચવા માટે. કોના માટે ભાઈ? ટુ સિટીઝન્સ ઓફ અર્થ એટલે કે પૃથ્વીના નાગરિકોને. અલાસ વિશે અરે આપણે કહીએ છીએ. શું કહીએ છીએ ભાઈ? ગો જાઓ. એન્ડ ફાઇન્ડ યોરસેલ્ફ. ફાઇન્ડ યોરસેલ્ફ અ ટ્રી ટુ હગ ટુડે. જાઓ અને તમારા હગ કરવા માટે કોઈ ટ્રીને, હગ એટલે કે ભેટવા માટે કોઈ ટ્રીને શોધો. એન્ડ ઇફ અ ગ્રોન અપ સેઝ ડોન્ટ બી અ ફૂલ. અને જો જે ગ્રોન અપ એટલે કે મોટા વૃદ્ધ માણસો જો તમને કહે કે ડોન્ટ બી અ ફૂલ, કે મૂર્ખ ના બનો, ઓર ઇઝ ધેટ વોટ દે આર ટીચિંગ યુ ઇન અ સ્કૂલ. અથવા એમ કહે કે તમને આ એ છે કે સ્કૂલમાં શીખવાડે છે. ઇઝ ધેટ વોટ દે આર ટીચિંગ યુ ઇન સ્કૂલ. આ એ છે તમને સ્કૂલમાં શીખવે છે. જસ્ટ ફાઇન્ડ ધીસ પોએમ. તો આ ચિત્રને શોધો. એન્ડ રીડ ધીસ સિમ્પલ રાઇમ. અને આ સિમ્પલ રાઇમ વાંચો. ઇટ્સ કૂલ ટુ હગ અ ટ્રી ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ. સમયે વૃક્ષને હગ કરવું, ભેટવું એ એકદમ કૂલ છે. ચિલ્ડ્રન, ધીસ ઇઝ હાઉ ધ વર્લ્ડ કેન બી. બાળકો, આ એ છે કે દુનિયા કેવી બની શકે. મેકિંગ અર્થ પ્લાન એ એન્ડ નોટ પ્લાન બી. પૃથ્વીને પ્લાન એ બનાવો, પ્લાન બી નહીં. રેડ ચેન્જ એટલે કે બદલાવ લાવો, બદલાવ બનો. શેર ચેન્જ, બદલાવ જે હોય એને બીજા જોડે શેર કરો, વહેંચો. સિંગ ચેન્જ, અને તમે જે ચેન્જ લાવ્યા હોય એને ગાઓ. બ્રિંગ ચેન્જ, અને કે ચેન્જ લાવો. એન્ડ સ્ટાર્ટ બાય હગિંગ ટ્રી, અને ટ્રીને ભેટીને શરૂઆત કરો. ઓકે મિત્રો, તો આપણી આ એક્ટિવિટી અહીંયા પૂરી થાય છે.